સૌરાષ્ટ્ર બાદ જે લોકોને અત્યારે ખબર ન હોય ઘૂંટો શું છે તો તમને કહી દઉં કે જામનગર સાઈડનો જોડિયા તાલુકાનો ઘૂંટો બહુ જ ફેમસ છે, જે 25 થી 30 પ્રકારના શાકભાજી અને ફ્રૂટ્સ આ બધું નાખીને બનાવવામાં આવે છે અને બાજરાના રોટલા સાથે ચોળીને ખાય છે. હા, જે મજા આવે ભાઈ. શું નાખવાનું છે સૌથી પહેલા? બટેટા અને દૂધી પહેલા ઈ નાખવાનું. હા ગોરધનભાઈ, આ કેટલા કિલો ઘૂંટો બને? આ 60-70 કિલો ઘૂંટો બનશે. હજી સ્ટાર્ટિંગ છે? હા, સ્ટાર્ટિંગ છે, 2 દિવસ જ થયા. હા, પછી ધીરે ધીરે 100 કિલોની ઉપર. અરે રોજ 150-200 કિલો. હા, કેળા, કાકડી, આ લસણ છે, આ આદુ છે. આદુ, ઓકે. ધીરે ધીરે આ પાકશે, પાકી જાય ને પછીની જે પ્રોસેસ હશે હું તમને આગળ બતાવીશ. હવે કોથમીર. હા, મેં એવા લોકો ઘણા જોયા છે કે 500 ગ્રામ અને 1-1 કિલો આ ઘૂંટો એમને પી જાય લુખો. ઓહ, તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો રાજકોટનો સાધુ વાસવાણી રોડ છે અને હું આવ્યો છું ઘૂંટાની રેસીપી કવર કરવા. સૌરાષ્ટ્ર બહાર જે લોકોને અત્યારે ખબર ન હોય ઘૂંટો શું છે તો તમને કહી દઉં કે જામનગર સાઈડનો જોડિયા તાલુકાનો ઘૂંટો બહુ જ ફેમસ છે, જે 25 થી 30 પ્રકારના શાકભાજી અને ફ્રૂટ્સ આ બધું નાખીને બનાવવામાં આવે છે અને બાજરાના રોટલા સાથે ચોળીને ખાય છે. હા, જે મજા આવે ભાઈ. અને એમાં કાંઈક એની સ્પેશિયલ એક ચટણી બનાવે છે, એ નાખીને વધારે મજા આવે છે. હવે ડિટેલમાં તમને રેસીપી બતાવીશ. ખાસ એક વાત જાણવા જેવી તમને કહું કે આ વસ્તુ છે ને ટ્રેડિશનલ રેસીપી છે અને જોડિયા ગામમાં જ આ વસ્તુ બનવાની શરૂ થઈ હતી. અત્યારે રાજકોટ સિટી સુધી પહોંચી છે. ગોરધનભાઈ અહીંયા સ્પેશિયલ રેગ્યુલર જોડિયા ગામથી અહીંયા આવીને અહીંયા બનાવીને લોકોને ખવડાવે છે અને સિટીમાં આ સિવાય તમને કદાચ આ વસ્તુ ક્યાંય બીજે જોવા કે ખાવા નહીં મળે. હવે કેવી રીતે બનાવે છે ટેસ્ટમાં કેવું છે એ ડિટેલમાં આપણે આગળ જઈને જાણીએ. અને એડ્રેસ તમને કહું કે આ સાધુ વાસવાણી રોડ છે, રાજકોટનો વર્ધમાન હાઇટ્સ છે એક્ઝેક્ટ સામે, અને બાજુમાં છે સાધુ વાસવાણી સ્કૂલ. ચાલો શરૂ કરીએ. તો ફાઇનલી અમે અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ. પહેલાં તમને ઇન્ગ્રીડિયન્ટ્સ બધા જણાવી દઉં. મારી જોડે છે ગોરધનભાઈ. કેમ છો ગોરધનભાઈ? અરે આનંદ તો કયો. ગોરધનભાઈ આપણે આની પહેલાં 1-2 વાર રેસીપી બતાવી છે અને વિન્ટર સિઝન પાછી ઠંડીની સિઝન શરૂ થાય છે તો ફટાફટ આપણે સાહેબ હવે કહીએ કે આમાં કેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, કેટલા શાકભાજી છે. શાકભાજી છે આની અંદર 22 થી 23. 22 થી 23, ઓકે. તો સૌથી પહેલા આપણે આ તપેલામાં શું ગરમ પાણી કરીને રાખ્યું છે? હા, એમાં નમકવાળું ગરમ પાણી અંદર મૂક્યું છે. તો ફટાફટ આપણે શાકભાજી નાખવા માંડીએ. હા, શાકભાજી નાખવાના છે. ચાલો ખોલો. આ જો પાણી ઉકળવા માંડ્યું છે. હવે શું નાખવાનું છે સૌથી પહેલા? બટેટા અને દૂધી પહેલા ઈ નાખવાનું. હા ગોરધનભાઈ, આ કેટલા કિલો ઘૂંટો બને? આ 60-70 કિલો ઘૂંટો બનશે. હજી સ્ટાર્ટિંગ છે? હા, સ્ટાર્ટિંગ છે, 2 દિવસ જ થયા. હા, પછી ધીરે ધીરે 100 કિલોની ઉપર. અરે રોજ 150-200 કિલો. હા, વટાણા. ઇન્ગ્રેડિયન્ટ્સમાં દૂધી, વટાણા અને બટેટા આટલું નાખ્યું છે. લીલી ડુંગળી છે, કોબીજ છે, કાકડી છે, મૂળા છે, સેવ છે, ફુલાવર છે, રીંગણા છે, ટમેટા છે, સિંગદાણાનો ભૂકો છે, ચોરી છે, કેળા છે, ગુવાર છે. આ શું છે? સફરજન. સફરજન છે. સફરજન છે. પછી આ ભાજી કઈ છે? કોથમીર છે ને બીજું શું છે? આવડી આ મૂળાની ભાજી છે. ઓકે, આટલી વસ્તુઓ હજી ઉમેરવાની આપણે બાકી છે. આ કોબીજ, આ લીલી ડુંગળી. હા, લીલી ડુંગળી, આ લીલા ચોરા. રીંગણા, ફ્લાવર. હા, કેળા, કાકડી, સફરજન, મૂળા, ટમેટા, મૂળાના પાન. હા, લસણ છે. ખાલી લસણ જ છે કે આદુ? ના, લસણની ગ્રેવી છે. ઓકે. આ આદુ છે. ઓકે. આનાથી થોડોક ટેસ્ટ એ બધો સારો લાગશે અને ઠંડીમાં મજા આવે.
આ લાલ મરચાની ચટણી છે. ઓકે. હવે 3.5 કલાક 4 કલાક સુધી પકાવવાનો છે. ઓકે. સાહેબ છે ને જોડિયાથી સ્પેશિયલ રેગ્યુલર આવે છે, રાજકોટ રહેતા નથી, અને કેટલાય વર્ષોથી જોડિયાથી આવીને અહીંયા ઘૂંટાનો બિઝનેસ કરે છે. અને રાજકોટમાં બહુ ઓછા એવા ઓપ્શન હશે કે તમને કોઈ દિવસ આવી રીતના જોડિયાનો ફેમસ જે આ ઘૂંટો છે એ બીજે ખાવા મળે. અહીંયા ગોરધનભાઈની આ બારે ટેબલ છે, અહીંયા બેસીને તમે જમી શકો છો, પાર્સલી લઈ જઈ શકો છો. બાજરાના રોટલા સાથે ખાવાનું હોય છે, બાજરાના રોટલા પણ અહીંયા અવેલેબલ હોય છે, અને એમની સ્પેશિયલ ચટણી છે એની કમાલે અલગ હોય છે. ધીરે ધીરે આ પાકશે, પાકી જાય ને પછીની જે પ્રોસેસ હશે એ હું તમને આગળ બતાવીશ. બરાબર ને? હવે ઢાંકવાનું છે કે અત્યારે આમ જ રાખવું? ના, ઢાંકવાનું. ઢાંકી દેવાનું. ઢાંકી દે. લગભગ આ 3.5 કલાક જે પાકે છે, અને હવે પાકવાનો એન્ડ આવી ગયો છે. હવે વલોણો મૂકી મગફળીના દાણા, કોથમરી અને લીંબુ હવે ભેરવવાનું બાકી છે. પછી ઓલું ક્રશ કરી નાખવાનું. હા, હવે ક્રશ કરશું. ઓકે. મગફળીના દાણા. આનાથી શું ટેસ્ટ આવે કે ઘાટો થાય રસો? આનાથી ઘાટોય થાય અને સ્વાદ આવે. હા. હવે કોથમીર. હા. આ વલોણાથી એકદમ હવે છે ને ગ્રેવી થઈ જશે, ઘટ થઈ જશે. આ લીંબુનો રસ. હવે થઈ ગયો? થઈ ગયો. એટલે હવે આ કમ્પ્લીટ થઈ ગયું સાવ? હા, કમ્પ્લીટ ઘૂંટો બની ગયો. ઓકે. હવે આમાં મીઠું આપણે પહેલા ઉમેરી દીધું. હા, પહેલા જ પાણી ભેગું જ મીઠું ઉમેરવાનું હોય. બસ પાણી ભેગું જ મીઠું ઉમેરવાનું. ડન. ઓકે. આપણો ઘૂંટો આવી ગયો છે, અને અહીંયા જમવા માટે 150 રૂપિયા ભાવ છે, અનલિમિટેડ હોય છે. અને ઘૂંટો છે ને મેં એવા લોકો ઘણા જોયા છે કે 500 ગ્રામ અને 1 કિલો આ ઘૂંટો એમને પી જાય લુખો, એવા લોકો બી મેં જોયેલા છે. સલાડમાં ટમેટા છે, ડુંગળી છે, કાકડી છે, પાપડ છે, આ બાજરાનો રોટલો છે, અને આ એમની સ્પેશિયલ ચટણી છે, અને આ છાશ છે. અને ઘરે પાર્સલ જો તમારે લઈ જવો હોય ને ઘૂંટો, તો 1 કિલોના 140 રૂપિયા ભાવ છે. અને રોટલો જો જોતો હોય ચૂલાનો આવી રીતના ભઠ્ઠે બનાવેલો, એના 25 રૂપિયા ભાવ છે બાજરાના રોટલાના. આ રીતના ચોળીને ખાવાનું હોય છે રોટલાને. આ છે ઘૂંટો, ફૂલ ગરમ ગરમ છે. અને હવે ઉમેરશું એમાં આ ચટણી. સરખી રીતે ચોળી લીધો છે. ઘણા લોકો મને કદાચ જ્ઞાન આપશે કે ભાઈ આ વસ્તુ તો આનંદભાઈ હાથેથી ચોળીને ખવાય, પણ એકચ્યુઅલમાં ઘૂંટો એટલો ગરમ છે, અને આ ગ્રેવી જ છે એક ટાઈપ. આમ તમે જુઓ, અને એકદમ ઘટ છે, ઉકળતો ભાઈ કાઢીને લઈ આવ્યા છે બહાર. આ આંગળી છે ને આમ અડાડે એમ નથી, એટલે ફરજિયાત ચમચીથી ખાવું પડે મારે, અને તો જ ગરમ ગરમ વસ્તુની મજા માણી શકીએ. હવે ટ્રાય કરીએ આપણે. ઓહ, ખરેખરની મજા જ અલગ જો ભાઈ. અને આ ગરમ ગરમ જ મજા છે. આ ઘૂંટો તમે ગરમ ગરમ ઘણા લોકો પીતા હોય, એમાં આ ઘણા લોકો તીખું કરવું હોય તો થોડીક આ ચટણી ઉમેરતા હોય છે. આ વસ્તુ ખરેખર હું એટલું રિકમેન્ડ કરીશ કે રાજકોટમાં ઠંડીમાં દેશી કંઈક તમારે મોજ કરવી હોય ને, તો અત્યારે 100% આ જગ્યાએ આવવા જેવું છે. તમે અહીંયા બેસીને ખાઈ શકશો, ફેમિલી સાથે ખાવું હોય ને ઘરે પાર્સલ લઈ જવું હોય તો બી તમે લઈ જઈ શકો છો. મેઇન જે ટેસ્ટ છે ને એ શાકભાજીનો, વેજીટેબલ્સનો તો ભરપૂર માત્રામાં આવે છે, પણ મેઇન થોડોક સ્વીટ આવે, થોડોક ખાટો આવે, કેમ કે ટમેટાની કટાશ, લીંબુ ઉમેર્યું છે, આ ચટણી નાખેલી છે, આદુ લસણની ફ્લેવર આવે છે. કોઈ એમ ન કહે કે આ વસ્તુ ખરેખર ભાવશે કે નહીં ભાવે, 100% ભાવશે. બહુ મસ્ત હોય. હવે હું જમવાની મજા માણું છું,
આઈ હોપ કે તમને લોકોને રેસીપી જોઈને મજા આવી છે. અને જો અહીંયા તમારે ઘૂંટો ખાવા આવવું હોય તો ફરી એકવાર કહી દઉં છું, રાજકોટમાં સાધુ વાસવાણી રોડ ઉપર ગણેશ ઘૂંટામાં હું આવેલો છું. સાહેબનો નંબર ફરીથી નીચે લખાઈને આવશે, તમે કોલ બી કરીને આવી શકો છો. અને ટાઈમિંગ હું તમને કહી દઉં, સાંજના 6 થી રાતના 9 વાગ્યા સુધી જ ભાઈ અવેલેબલ હોય છે. પછી જો તમે કદાચ લેટ આવશો તો કદાચ પૂરો થઈ ગયો હશે, બાકી ભાઈને તો ધંધો કરવો જ છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ આ માહિતીને શેર કરી દો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે કોને કોને ઘૂંટો ખાધો છે અને તમને લોકોને ઘૂંટો કેવો લાગ્યા. વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.